તો હેલો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ મિકેનિકમાં બધા મિત્રોનું સ્વાગત છે। તો મિત્રો, આજે આપણી પાસે મિની ટ્રેક્ટર સનેડો આવી ગયું છે, તેનું કામ કરવાનું છે। તો મિત્રો, વિડીયોના એન્ડ લગી બન્યા રહેજો, કેમ કે વિડીયો ખૂબ જ મજેદાર થવાનો છે। તો મિત્રો, આપણી પાસે આજે બે ટ્રેક્ટર આવી ગયા છે, મિની ટ્રેક્ટર સનેડા। તેનું બોલનું પણ આપણે આનું કામ કરવાનું છે અને બીજામાં ક્લચ પ્લેટ છે, ગેરનું કામ કરવાનું છે। તો મિત્રો, વિડીયોના એન્ડ લગી બન્યા રહેજો, કેમ કે વિડીયો બહુ તમારા માટે જાણકારી છે। તો જો તમે ખેડૂત હશો તો વિડીયોના માધ્યમથી તમે ઘરે પણ નાના મોટું કામ કરી શકો છો। માત્ર ને માત્ર તમારે વિડીયો છે ને એન્ડ લગી જોવાનો રહેશે। તો મિત્રો, પણ આપણે ગિયર બોક્સ ખોલેલો છે, તેનું લોક છે તે લોક બદલાવાના છે રિવર્સ ગિયરના। તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, અને આપણી ચેનલમાં કોઈ નવા મિત્રો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં, તો જેથી કરીને ટ્રેક્ટર વિશેના અને મિની ટ્રેક્ટર વિશેના રિપેરિંગ વિડીયો તમને જોવા મળે। તો મિત્રો, ત્યારબાદ આપણે આમાં ક્લચ પ્લેટ પણ બદલાવવાની છે, કેમ કે ક્લચ પ્લેટ છે તે ખરાબ થઈ ગઈ છે, માટે ક્લચ પ્લેટ આપણે બદલાવવાની છે। તો મિત્રો, ત્યારબાદ આપણે ક્લચ પ્લેટ પણ ફિટિંગ કરવાની રહી છે, તે પણ આપણે ફિટિંગ કરી લેવાની છે। તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ જે મિની ટ્રેક્ટર સનેડો જેને કહેવામાં આવે તેનું આપણે કામ કરવાનું છે। તો ત્યારબાદ આપણે ક્લચ પ્લેટ અને પ્રેશર પ્લેટ પણ સારી રીતે ફિટિંગ કરી લઈએ છીએ। તો ત્યારબાદ મિત્રો, આપણે ગેરના પણ ફિટ કરી લઈએ છીએ અને ત્યારબાદ અંદર ફિટિંગ કરી લઈએ છીએ। ત્યારબાદ મિત્રો, આપણે જે વ્હીલ બોલ છે તે પણ ખોલી લઈએ છીએ, કેમ કે આમાં પણ કામ કરવાનું માટે।
તો મિત્રો ફરી મળીએ નવા વિડીયો સાથે અને નવા અંદાજ સાથે. ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય હિન્દ.